ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો ઘણા સમયથી પ્રશ્ન આવે છે કે જ્યારથી ફોર્મ ભરાવાના શરૂ થયા ત્યારથી એકનો એક પ્રશ્ન કોમન બોક્સની અંદર હોય કે પછી વોટ્સઅપની અંદર હોય કે સાહેબ બેઝ નંબર કયો નાખવો, કમ્પ્યુટર સર્ટિફિકેટ જોઈએ કે નહીં, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ નંબર ઓનલાઈન ફોર્મ ભરતી વખતે કયો નાખવો, આમાં લાઇસન્સ નંબર કયો હોય અને પ્રેક્ટિકલના માર્કનું છું. તો જે કાંઈ તમારા પ્રશ્નો જે સર્જ્યા છે એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણને મળશે. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે માહિતી મેળવીએ કે ભાઈ કંડક્ટર માટેનું ઓનલાઈન તમારે જો ફોર્મ ભરવું હોય તો કઈ કઈ વિગતો છે તે સાચી નાખવાની રહેશે અને એક પણ વિગત ખોટી હશે તો ફરી ફરીને કહું છું કે પાછળથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે એ લોકો ફૂલ કડક કાર્યવાહી રાખે છે. તો પાછળથી તમારે પસ્તાવાનો વારો ન આવે તો ખાસ વિડીયોને એન્ડ સુધી જુઓ. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ચાહે તમે કોઈ પર સાયબર કાફે ફોર્મ ભરાવતા હોય તો મને કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ બાજુમાં બેસો અને સાચી માહિતી જે તમારી છે એ સાચી માહિતી તમે ત્યાં ભરાવો. અથવા તો એવું લાગશે તો આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર નંબર આપેલો છે, ઓનલાઈન કઈ રીતે ફોર્મ ભરવું અને ફોર્મ ભરાવા માગતા હોય તો એના માટે નંબર તમને આપેલો છે. એ નંબર ઉપર તમે એને કહેશો એટલે એ ફોર્મ ભરી દેશે કોઈ પણ ભૂલ વગર, બરોબર ને? ઓકે, તમે જાતે પણ ભરી શકો છો. તો કઈ રીતે ફોર્મ ભરવું સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં હજી સુધી ગુજરાત જ્ઞાન યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી દો, તેમજ નોટિફિકેશન પણ ઓન રાખો જેથી તમામ અવનવી માહિતી આજના આ લેક્ચરની અંદર તમને મળી રહે. ઉપરાંત બીજી અન્ય નવી માહિતી જે કાંઈ તમને મળે છે એની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી જાય. ઓકે, સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો ગૂગલ ઉપર જઈ અને તમારે સર્ચ કરવાનું રહેશે. જો એવું નથી કે કમ્પ્યુટરમાં જ ફોર્મ ભરી શકાય, તમારે મોબાઈલની અંદર પણ ભરી શકો. ડેસ્કટોપ મોડ કરી નાખવાનું, ઉપર ઓજસ આ રીતે સર્ચ કરવાનું. પછી બધાને ખ્યાલ છે કે તમામ જે કાંઈ સરકારી ભરતી આવે છે તે ઓજસની વેબસાઇટ ઉપરથી આપણે ફોર્મ ભરી શકીએ. તો જો આ રીતનું સરસ મજાનું ઓજસની વેબસાઇટ ખુલી જશે. હોમ રજિસ્ટ્રેશન, ઓનલાઈન એપ્લિકેશન, અપલોડ, ત્યારબાદ ફીઝ, પછી કોલ લેટર, આ રીતના અલગ અલગ જે કાંઈ ઓપ્શન છે તમને જોવા મળશે. તમારે જવાનું છે ઓનલાઈન એપ્લિકેશનની અંદર, એની ઉપર એપ્લાય ઉપર ક્લિક કરવાનું. જેવું તમે એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે જે કાંઈ એડવર્ટાઇઝમેન્ટ ઉપર અત્યારે ફોર્મ ભરવાના શરૂ હશે એની અંદર ત્રીજા નંબરે GSRTC એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ઉપર તમારે દોસ્તો ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તરત જ બંને, એક તો પહેલાં આવશે ડ્રાઈવર, બીજા નંબરે આવશે કંડક્ટર. દરેક વિદ્યાર્થી મિત્રોને તમામને ખાસ જણાવવાનું કે ફોર્મ ભરતા પહેલાં તો તમને પાછળ એપ્લાયની બાજુમાં ડિટેલ્સનો ઓપ્શન જોવા મળે છે. તમને આ ડિટેલ્સના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તરત જ ત્યાં તમને નોટિફિકેશન મળશે. તો નોટિફિકેશન એકવાર વાંચી લ્યો તો બીજા વિદ્યાર્થીઓની આપણે મદદ ન લેવી પડે. બીજી માહિતી સાચી હોય કે ખોટી હોય, પણ નોટિફિકેશનની અંદર જે માહિતી હોય એ સાચી હોય. તો એના ઉપરથી એપ્લાય નાવ ઉપર ક્લિક કરી દો એટલે તમારે કંડક્ટર કે ડ્રાઈવર જે પણ ફોર્મ ભરવાનું છે આ રીતનું ખુલી જશે. શું લાયકાત માગેલી છે, પછી જો નીચે લખેલું છે કે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી તરફથી મળેલું કંડક્ટર લાયસન્સ તથા બેઝ હોવું જરૂરી છે તથા વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ પણ હોવું જરૂરી છે. ઓકે, તો આટલી વસ્તુ તમારી પાસે હોવી જોઈએ. ઉપર એપ્લાય નાવ ઉપર ક્લિક કરી દો એટલે તરત જ જે કાંઈ વિગતો છે તે તમારે એન્ટર કરવાની થશે. હવે જેને એકેય વાર રજિસ્ટ્રેશન કરેલું નથી ઓજસની વેબસાઇટ ઉપરથી એને જો બીજા નંબરનો ઓપ્શન જોવા મળે છે રજિસ્ટ્રેશન, એની ઉપર ક્લિક કરી દો અને જેને રજિસ્ટ્રેશન થઈ ગયું છે એને રજિસ્ટ્રેશન નંબર મળી ગયો છે તો રજિસ્ટ્રેશન નંબર નાખી દો અને નીચે છે દોસ્તો તમારી ડેટ ઓફ બર્થ એટલે તમારી જન્મ તારીખ નાખી દો અને પછી એપ્લાય વિથ OTR ઉપર ક્લિક કરી દો. ઓકે, તો મિત્રો તમારી નજર સમક્ષ હું છે અહીંયા મારો રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરું છું અને પછી નીચે છે તે ડેટ ઓફ બર્થ નાખું છું. પછી જેવું હું એપ્લાય વિથ OTR ઉપર ક્લિક કરીશ એટલે તરત જ જે કાંઈ ફોર્મની વિગતો છે તે આખી વિગતો અહીંયા ખુલી જશે અને પછી તમારે કઈ કઈ વિગતો ભરવાની આવશે એ જો અહીંયા આખું મારું ફોર્મ ખુલી ગયું છે. જો મેં રજિસ્ટ્રેશન કરાવેલું હતું એટલે બધી મારી વિગતો છે તે અહીંયા આવી ગઈ છે. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખો કે જનરલ છે તે અહીંયા ફરીવાર સિલેક્ટ કરવાની થશે. તમે ઓજસની વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરવું ત્યારે તો ઠીક છે, પરંતુ અહીંયા એકવાર ફરીથી સિલેક્ટ કરવાની થશે. આ ઉપરાંત કેટેગરી છે, SCBC છે કે જે કાંઈ તમારી હોય એ કેટેગરી નાખી દેજો. બીજું કે જન્મ તારીખ ખાસ SSCની બારની લિવિંગ સર્ટિફિકેટ હોય એટલે કે 12મા ધોરણનું લિવિંગ સર્ટિફિકેટ એના આધારે નાખજો. રજિસ્ટ્રેશન કરો ત્યારે જાતિના દાખલાનો નંબર આવી જશે. SCBC હોય તો તમારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નંબર નાખવાનો આવશે. એડ્રેસ છે તમારી રીતે પોતપોતાની રીતે વ્યવસ્થિત છે તે પ્રેઝન્ટ એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ બંને વ્યવસ્થિત રીતે નાખી દેજો. પછી અહીંયા ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે ઈમેલ એડ્રેસ છે ને એ તમારો ફરીથી અહીંયા રીટાઈપ કરવાનો છે. એ ટાઈપ કરીને નહીં આવે તો ઈમેલ એડ્રેસ છે તે એકવાર ખાસ ટાઈપ કરી લેવાનો. પછી નેશનાલિટી સિલેક્ટ કરી લેવાની. હવે ખાસ જે વસ્તુ આપણે આગળ શીખવાની છે, સમજવાની છે, એના વિશે વાત કરવાની છે.
તો જો અહીંયા તમને એમ કહે છે કે શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે લાયકાત ધરાવો છો? જો તમારી પાસે રાષ્ટ્રીય કક્ષાનું સર્ટિફિકેટ હોય તો એસ ઉપર ટીક કરવાનું, બાકી નો ઉપર ટીક કરવાનું. એસ ઉપર ટીક કરશો એટલે સર્ટિફિકેટ નંબરને બધું નાખવાનું આવશે. પછી ફિઝિકલ હેન્ડીકેપ, તો એમાં તમારે નો હોય તો નો લખવાનું, એસ હોય તો એ રીતે લખવાનું છે. ત્યારબાદ છે કે લહિયો, એટલે કે તમે અંધ હોય કે એવું હોય તો લહિયાની જરૂર છે. પછી જો અહીંયા ખાસ લખેલું છે કે આઈપીસી હેઠળ કોઈ ગુનો નોંધેલ છે કે નહીં, અને છેલ્લે લખેલું છે કે જીએસઆરટીસી દ્વારા તમને બરખાસ્ત કરવામાં આવેલા છે કે નહીં. તો આટલી વસ્તુઓ ખાસ નાખવાની હતી. હવે મિત્રો, તમારો જે મુખ્ય પ્રશ્ન છે કે કંડક્ટર લાયસન્સની ઇન્ફોર્મેશન જે ભરવાની આવે છે એની અંદર લાયસન્સ નંબર કયો નાખવો અને બેઝ નંબર કયો નાખવો. તો આ જે તમારો પ્રશ્ન છે એનું પહેલાં સોલ્યુશન લાવીએ. તો પહેલાં તમારે કંડક્ટર લાયસન્સ નંબર નાખવાનો આવે છે કે જે આરટીઓ દ્વારા તમને અપ્રૂવ થઈને લાયસન્સ મળેલું છે. એની બાજુમાં છે તે કંડક્ટર લાયસન્સ ડેટ, એટલે કે કઈ તારીખે તમને આ કંડક્ટર લાયસન્સ તમને કાઢી આપેલું છે એ નાખવાનું છે. અને પછી વેલિડ અપ ટુ, એટલે કે ક્યાં સુધી આ લાયસન્સ વેલિડ છે એની તમારે છેલ્લી તારીખ નાખવાની છે. તો અત્યારે મોબાઈલની સ્ક્રીન ઉપર તમને જે કંડક્ટરનું લાયસન્સ દેખાય છે એની ઉપર તમે જોઈ લો કે ઉપર જે નંબર છે ને એ કંડક્ટર લાયસન્સ નંબર છે. તો એ તમારા ઉપર આરટીઓ અપ્રૂવ કંડક્ટર લાયસન્સ નંબર છે ને ત્યાં નાખવાનો છે. અને નીચે દોસ્તો તમારે જે બેઝ નંબર લખેલો છે ને એમાં જો અત્યારે મોબાઈલની સ્ક્રીન ઉપર તમને જે લાયસન્સ દેખાય છે ને એ લાયસન્સની નીચેનો નંબર જમણી બાજુ કોર્નરની અંદર જે દેખાય છે એ નંબર તમારે બેઝ નંબરની અંદર નાખવાનો છે. તો આ રીતે આખી વિગત છે તે ફૂલફિલ કરવાની છે. પહેલાં તમારે આરટીઓ દ્વારા એપ્રૂવ થયેલો લાયસન્સ નંબર, પછી કઈ તારીખે તમને લાયસન્સ મળેલું છે એ, અને કયા તારીખ સુધીનું છે, એટલે કે વેલિડ અપ ટુ એ જે લખેલું છે એમાં નાખવાનું છે કે કઈ તારીખ સુધીનું માન્ય છે. તો જે છેલ્લી તારીખ સુધીનું માન્ય હોય એ નાખવાનું છે. કોઈને 6 મહિનાનું હોય, કોઈને 3 મહિનાનું હોય, કોઈને 20 વર્ષનું હોય, તો એ રીતે નાખવાનું છે. અને બેઝ નંબરની અંદર મેં તમને વાત કરી એ પ્રમાણે કે જે તમારે છેલ્લે કોર્નરની અંદર નીચે જે લખેલું આવે છે લાયસન્સની અંદર, તો એ નંબર છે તે આખો વ્યવસ્થિત તમારે નાખવાનો. જો કંડક્ટર લાયસન્સ નંબર અને બેઝ નંબર બંને અલગ અલગ આવશે તો ખાસ એ વસ્તુ ધ્યાન રાખવાની છે. એક વસ્તુ આવતી નથી તો બંને અલગ અલગ આવશે, તો એનું પણ થોડુંક ખાસ ધ્યાન રાખી લેજો. જો આટલી વિગતો સંપૂર્ણ રીતે ખૂબ કાળજીપૂર્વક ભરવાની છે. પછી જેવા એની નીચે આવશો તમે, જો અત્યારે હું બેઝ નંબર છે તે મારો નાખી રહ્યો છું, એની અંદર જો ઉપરના બેઝ નંબર, ઉપરનો જે લાયસન્સ નંબર છે ને બેઝ નંબર છે એમાં થોડોક તફાવત છે. તો આ તફાવત ખાસ તમારે સમજી લેવાનો છે, અને પછી સમજી વિચારી અને કંઈ ભૂલ ન થાય એ રીતે તમારે બંને વસ્તુ નાખી દેવાની. પછી લાયસન્સ ઇસ્યુ આરટીઓ, એટલે કે ગુજરાતની અંદર કઢાવેલું છે કે ગુજરાત બહાર કઢાવેલું છે એ તમારે એક ટિક કરવાનું રહેશે. ઘણા એવા સ્ટુડન્ટ હશે કે જેને 2015 પછી 2015 પહેલાં કઢાવેલું હશે, તો એ છે એ ખાસ વિદ્યાર્થીઓ ધ્યાન દે કે તમારો જે બેઝ નંબર છે ને એ પાછળના 4 આંકડા એ લોકો માન્ય રાખે છે. તમારે અલગથી બેઝ નંબર એ લોકો લખીને આપતા નથી. પહેલાં એવું હતું કે બેઝ નંબર તમને કાઢી આપતા હતા પિત્તળનો, પણ અત્યારે એવું નથી, તો બંને વસ્તુ સાથે આપે છે. તો એ જૂના વિદ્યાર્થીઓ છે એના માટે આ થઈ ગયું. હવે વાત કરીએ દોસ્તો ફર્સ્ટ એડ સર્ટિફિકેટની. તો જો ફર્સ્ટ એડ સર્ટિફિકેટની અંદર તમારે એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, 2 નંબર આપેલા હોય. તો એમાં અહીંયા તમને મોબાઈલની સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે આખો, એની અંદર ઉપર જે નંબર દેખાય છે એસએલ નંબર, તો એ એસએલ નંબર અથવા તો કોઈને એસઆર નંબર લખેલો હશે તો એ નંબર નાખવાનો છે. બીજો એબીસીડી વાળો કે એવો કોઈ નંબર નાખવાનો નથી, તો એ નંબર નાખી દો. પછી એ સર્ટિફિકેટ તમને ક્યારે મળ્યું, દાખલા તરીકે 1 તારીખે તમે એડમિશન લીધું તો તમને 7 તારીખે આપ્યું, તો 7 તારીખે જે સર્ટિફિકેટ આપેલું છે તો એ 7 તારીખનો નંબર, એટલે કે જો અહીંયા લખેલું કે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ ડેટ, એની અંદર જે તારીખે તમને મળ્યું છે ને એ તારીખ ખાસ નાખવાની છે. આમાં ભૂલ ન કરતા દોસ્તો. હવે એ તારીખ તમારે નાખી દેવાની. અને વેલિડ અપ ટુ, અમુક સર્ટિફિકેટની અંદર એવું લખેલું હોય કે 3 મંથ સુધીનું વેલિડ છે, અમુકની અંદર 3 વર્ષ સુધીનું વેલિડ હોય, અમુકને 6 મહિનાનું વેલિડ હોય. તો તમારે જો વેલિડિટીની તારીખ લખેલી હોય સર્ટિફિકેટની અંદર તો એ અહીંયા નાખી દેવાની છે. જો તારીખ લખેલી ન હોય તો પછીથી તમારે ગણી લેવાનું. દાખલા તરીકે અત્યારે તમે કઢાવ્યું હોય, આજે 10 તારીખ છે, તો 10/8/2023 રોજ તમને આપ્યું હોય એ સર્ટિફિકેટ, તો પછી એના પછીના 3 મહિના તમારે ગણી લેવાના. 11, 10 પછી 11મો, 12મો અને 1લો મહિનો. તો એ રીતે આગળ છે તમારે કન્ટિન્યુ કરવાનું રહે. તો આ રીતનું કંઈક સર્ટિફિકેટ છે 3 મહિના સુધીનું તમારે વેલિડ એ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ માન્ય ગણાતું હોય છે. બીજા તમારા જે કંઈ પ્રશ્નો આવે છે કે સાહેબ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ વેલિડ ન હોય તો ફોર્મ ન ભરી શકાય, હું રિન્યૂ કરી પછીથી કરાવી લઈશ, અત્યારે ફોર્મ ન ભરી શકું? તો દોસ્તો એ રીતે નહીં ચાલે. જો અહીંયા તમારો ફોર્મ ભરવાનો સમયગાળો છે ને, એ જે સમયગાળો છે એ 2 વચ્ચેની જે તારીખ છે ને એમાં તો ખાસ તમારું ફર્સ્ટ એડ સર્ટિફિકેટ વેલિડ જ હોવું જોઈએ. ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે ખાસ જોવામાં આવશે કે વેલિડ છે કે નહીં. તો
વસ્તુનું ધ્યાન રાખજો. બીજા પ્રશ્નો આવે છે કે ફીની પહોંચ ઉપરથી ભરી શકાય કે નહીં. કે જો આમાં ફીની પહોંચ ઉપરથી તમે ભરશો તો તમને ખ્યાલ જ નહીં આવે કે તમારી ફીની પહોંચની અંદર તમારી છેલ્લી તારીખ કે એ વસ્તુ લખેલી જ નહીં હોય. તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખો કે પ્રોવિઝનલ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ આવી જાય પછી જ આખી વિગતો છે તે ભરવાની રહેશે. બરોબર ને. હવે અહીંયા એક શબ્દ છે કે મેડિલિયન સર્ટી હોય તો વેલિડ અપ ટુ 31/12/2026. એની અંદર શું કરવાનું? તો મેડિલિયન સર્ટી એટલે કે તમે 3 વાર રિન્યુ કરાવો ને પછી આજીવનનું થઈ જાય ફર્સ્ટ એડ સર્ટિફિકેટ, એટલે કે આજીવન માન્ય ગણાય આખી જિંદગી. તો એવાને છેલ્લી તારીખ છે ને તો 31/12/2026 નાખવાની. આ એક ઉલ્લેખ હતો. બીજું કે આરટીઓ દ્વારા માન્ય થયેલું હોવું જોઈએ ને એ બધી વસ્તુઓ હતી. તો આટલી વસ્તુ કમ્પ્લીટ થઈ જાય પછી ઉપરથી એકવાર ફરીથી પાછું ચેક કરીને આવવાનું કે કંઈ કોઈ ખોટી વિગતો નથી દાખલ થઈ ગઈ ને. 1-2 વાર નહીં 3 વાર ચેક કરવાનું અને કન્ફર્મ કરતાં પહેલાં પણ અમુક વિગતો ચેક કરવાની. જો અહીંયા અમુકને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પૂરું થઈ ગયું છે એ અત્યારે ખબર પડશે તો એ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જેને પૂરું થઈ ગયું હોય એ કઢાવી લેજો. ફરીથી આપણે એડ્રેસ આપણું બધું ચેક કરી લઈએ અને ઈમેલ આઈડી ને બધું એકવાર વ્યવસ્થિત ચેક કરી લઈએ. પછી રમતગમતના ગુણ વધારાના મળવાપાત્ર છે કે નહીં, પછી તમે દિવ્યાંગ છો કે નહીં, કેટલા ટકા દિવ્યાંગ છો એ બાબત છે, પછી લહીઓ રાખવાનો છો કે નહીં. જો સૌથી અગત્યનું સરકારશ્રીના ઠરાવ મુજબ કમ્પ્યુટર સર્ટિફિકેટનું બેઝિક નોલેજ છે કે નહીં, તો મેં પહેલાં નાખેલું તો અહીંયા એસ આવે છે, અહીંયા તમારે એસ કરવાનું છે. અત્યારે કોઈ કમ્પ્યુટર સર્ટિફિકેટ રજૂ કરવાનું નથી. પછી તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે એ લોકો જોઈ છે. હવે જો શૈક્ષણિક લાયકાતની અંદર સૌથી અગત્યનું ધોરણ 12ની ટકાવારી કઈ રીતે ગણવી, તો પહેલાં તો તમારે એસએસસી જો ધોરણ 12 હોય તો એસએસસી, બાકી તમારે ધોરણ 10+ બીજો કોઈ કોર્સ કરેલો હોય તો અહીંયા તમને હતું એ પ્રમાણે કે 10 પાસ પ્લસ 2 વર્ષ એ ટીક કરવાનું. અહીંયા પર્સન્ટેજની અંદર તમારે જેટલા પણ ટકા થતા હોય એ નાખી દેવાના. અત્યારે ઉપરી અધિકારી જોડેથી વાત કરી અને એવા સમાચાર મળ્યા છે કે પ્રેક્ટિકલ સિવાયના માર્ક ગણવાના રહેશે. બરોબર ને. તો જે દોસ્તો પ્રેક્ટિકલ માર્ક નાખે છે એમને ખાસ જણાવવાનું કે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે ગમે એટલું સારું મેરિટ લાવેલા હશો તો પણ તમને બાદ કરી દેશે. અથવા તો નિગમ છે એ થોડાક સમયની અંદર કે એવું કોઈ બહાર પાડે કે ભાઈ પ્રેક્ટિકલ સહિત નાખવાના કે પ્રેક્ટિકલ વગર, કારણ કે એમને નોટિફિકેશનની અંદર ઉલ્લેખ કરેલો નથી કે ભાઈ પ્રેક્ટિકલ વગર નાખવાના કે પ્રેક્ટિકલ સહિત. તો અહીંયા છે અત્યારે મેં જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે તમને જણાવવું તો એ લોકો એમ કહે છે કે પ્રેક્ટિકલ વગરના માર્ક નાખવાના. પ્રેક્ટિકલના કોઈ તમારે કમ્પ્યુટર વિષય હોય, શારીરિક શિક્ષણ વિષય હોય તો એમાં પ્રેક્ટિકલ આવે તો એના માર્ક તમારે બાદ કરી નાખવાના. પછી તમારે ટોટલ કરી અને પછી છે તમારે અહીંયા પર્સન્ટેજ તમારે લખવાની રહેશે. તો એ પ્રમાણે છે તે અહીંયા તમારે પર્સન્ટેજ જે લખેલું છે એમાં ટકા લખવાના છે, કોઈએ PR લખવાનો નથી. ફરીને ઉલ્લેખ કરું છું. બાકી તમારે છે પાછળથી ફોર્મ તમારું રદ થશે. પછી ક્લાસની અંદર પણ તમારે પહેલા ક્લાસ, સેકન્ડ ક્લાસ એ રીતે સિલેક્ટ કરવાનું. કયા બોર્ડની અંદર પાસ કરેલું છે, એટલે કે સ્વાભાવિક રીતે બધા ગુજરાત બોર્ડની અંદર પાસ કરેલું હશે તો એ રીતે ગુજરાત બોર્ડ છે તે સિલેક્ટ કરી દેજો. અને કયા સ્ટેટમાંથી, તો કે ગુજરાતમાંથી. પાસિંગ યર્સ કયું હતું એટલે કયા વર્ષે પાસ કર્યું, એ કેટલી ટ્રાયલે પાસ કર્યું, 1 ટ્રાયલ, 2 ટ્રાયલ, 3 ટ્રાયલ, અને જે લાસ્ટ ટ્રાયલ એટલે કે છેલ્લી જે ટ્રાયલ પાસ કરેલું હોય એનો સીટ નંબર છે એ તમારે છેલ્લે દાખલ કરવાનો રહેશે. તો જે શૈક્ષણિક લાયકાતની વિગતો હતી ને એમાં જો વધારાની લાયકાત કોઈ પણ માગેલી નથી તમારે 10માની ભરવાની કે નથી તમારે ગ્રેજ્યુએશનની ભરવાની. માત્ર ને માત્ર ધોરણ 12ની જે ટકાવારી છે એ ધોરણ 12ની ટકાવારીના આધારે આખું તમારે ફોર્મ છે તે અહીંયા જે શૈક્ષણિક લાયકાતની ડિટેલ છે તે એડ કરવાની થાય છે. ક્લિયર છે? ચાલો હવે દોસ્તો આગળ વધી જઈએ. ફરીથી એકવાર કંડક્ટર લાઇસન્સ નંબર ચેક કરી લઈએ, એની ડેટ ચેક કરી લઈએ, એનો બેઝ નંબર ચેક કરી લઈએ, ફર્સ્ટ એડ સર્ટિફિકેટની બધી વિગતો ફરીથી એકવાર ચેક કરી લઈએ. મેડિલિયર સર્ટિફિકેટ એટલે કે કાયમી ફર્સ્ટ એડ સર્ટિફિકેટ હોય તો કઈ તારીખ નાખવાની, તો કે 31/12/2026. પછી જો તમે સેવ આપશો ને એસ ઉપર ટીક કરીને તો જે કંઈ ભૂલ હશે ને એ અહીંયા આવી જશે. જો ભૂલ હશે તો તમારું ફોર્મ નહીં ભરાય, તો તમને પાછું કહેશે કે આટલી તમારા સર્ટિફિકેટ ફોર્મ ભરતી વખતે તમારી ભૂલ થઈ છે તો એ સુધારી નાખો. મારે અહીંયા છે તે તમને એમ કહે છે કે IPC હેઠળ તમારા તમામ ભૂલની અંદર સુધારો કરો, પછી સેવ આપો એટલે આ રીતે તરત જ તમારો ઓનલાઈન અરજી ક્રમાંક છે તે સ્વીકારવામાં આવ્યો છે, એટલે કે તમારી અરજી થઈ ગઈ છે એ રીતનું છે તમારા મોબાઈલની અંદર આ રીતનું આવી જશે. તો તમારે પછી શું કરવાનું છે કે આનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, અથવા તો જે તમને અરજી નંબર એટલે કે એપ્લિકેશન નંબર મળે છે એને આ રીતે કોપી કરી લેવાનો. ખાસ કોપી કરી અને ક્યાંક સાચવીને રાખજો. કોલ લેટર કઢાવવાનો હોય અથવા તો આ ઉપરાંત તમારે ક્યાંક લોગિન થવાનું હોય, ફી ભરવાની થશે, ત્યાં બધી જગ્યાએ છે તે આ એપ્લિકેશન નંબર એટલે કે આપણે ગુજરાતીમાં એને અરજી નંબર કહીએ તો એ સ્વીકારી લેવાનો અને ખાસ સાચવીને રાખવાનો અથવા ફોટો પાડી લેવાનો. પછી જો અહીંયા ઉપર ઓપ્શન જોવા મળે છે કે ઓનલાઈન એપ્લિકેશન, એની અંદર તમે એપ્લાય તો થઈ ગયા છો, આમાં કંઈક સુધારો કરવો હોય તો એડિટ ઉપર જવાનું અને એની અંદર છે
ફોટો અથવા તો સિગ્નેચર જો તમે અપલોડ ન કરી હોય તો એની ઉપર ક્લિક કરવાનું કે અપલોડ ફોટો એન્ડ સિગ્નેચર. તો ત્યાં તમારે જે અમને તમને થોડી વાર પહેલાં મોબાઈલની સ્ક્રીન ઉપર એપ્લિકેશન નંબર મળ્યો તો એ નાખી દો, ડેટ ઓફ બર્થ નાખી દો અને પછી ઓકે ઉપર ક્લિક કરો એટલે તરત જ તમને છે તે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું આવશે. જો તમે અપલોડ કરી દીધું હશે તો જો આ રીતે સરસ રીતે નીચે બતાવી દેશે. તો તમારું ફોટોના અપલોડ સિગ્નેચર બંને વસ્તુ છે તે ઓનલાઈન અપલોડ થઈ ગયું છે. પછી તમારે ફોર્મ આખું કમ્પ્લીટ થાય ત્યારે કન્ફર્મ આપવાનું છે અને કન્ફર્મ આપતા પહેલાં વિચારી લેવાનું કે હવે એડિટ નહીં થાય, બરોબર ને. તો કન્ફર્મ આપતા પહેલાં તમારે અહીંયા છે એપ્લિકેશન નંબર ઉપર જઈ અને તમારો એપ્લિકેશન નંબર નાખી દો, ડેટ ઓફ બર્થ નાખી દો, પછી તમારે કન્ફર્મ આપવાનું આવશે. ઓકે ઉપર ક્લિક કરો એટલે બધી વિગતો દેખાડશે કે મારી આ પ્રકારની વિગતો છે. જો મારી બધી વિગતો ખુલી ગઈ છે. હવે છે હું છેલ્લે કન્ફર્મ ઉપર આવું એટલે કોઈ પણ વસ્તુ હવે એડિટ નહીં થાય. અત્યાર સુધી જો તમે એડિટ કરવા માગતા હોય તો એડિટ કરી શકો, બાકી હવે કોઈ વિગતો એડિટ થશે નહીં. ઓકે, કન્ફર્મ આપ્યા બાદ તમારે ફી કઈ રીતે ભરવાની છે એ પણ તમને જણાવી દઉં. જો કન્ફર્મ આપી દેશો એટલે પ્રિન્ટ નીકળી જશે. અને જો છેલ્લા ઓપ્શનમાં પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ એન્ડ ફી એની ઉપર જાઓ, તમારી જોબ સિલેક્ટની અંદર જઈ અને કંડક્ટરમાં સિલેક્ટ કરી દો. કન્ફર્મેશન નંબર તમને મળી ગયો હશે, તમે કન્ફર્મ ઉપર ક્લિક કરો એટલે તો એ કન્ફર્મેશન નંબર નાખી દો, ડેટ ઓફ બર્થ નાખી દો અને પ્રિન્ટ એપ્લિકેશન નીચે તમને ઓપ્શન જોવા મળે છે એની ઉપર ક્લિક કરી દો એટલે એપ્લિકેશન પ્રિન્ટ થઈ જશે. અને જો એ બીજું છે કે ઓનલાઈન પેમેન્ટ ફીઝ, તો એની ઉપર ક્લિક કરો એટલે ઓનલાઈન ફી ભરવાની આવશે 59 રૂપિયા. તો એ પણ તમે ઇઝીલી મોબાઈલ દ્વારા તમે પેટીએમ કે સ્કેન કરીને કે ગમે તે રીતે ભરી શકો. તો આ રીતે સરસ રીતે છે તમારું ફોર્મ એકદમ સ્મૂથલી ભરાઈ જાય, કોઈ પ્રોબ્લેમ નહીં આવે અત્યારથી ભરશો તો. અને જે વિદ્યાર્થીઓને ડોક્યુમેન્ટ નથી તેને ખાસ જણાવવાનું કે ખોટી ફોર્મ ભરવાની અંદર ઉતાવળ કોઈ ન કરતા. બાકી છે અહીંયા જો તમારી ફી ટ્રાન્સફર પેન્ડિંગમાં જશે તો એનો પણ ઓપ્શન છે, ઓનલાઈન પેમેન્ટની રિસિપ્ટ પણ તમને મળી જશે. તો આ બધી ઘણી બધી વિગતો અહીંયા તમને આપેલી છે. ઓકે, તો આ રીતે સરસ રીતે ફોર્મ ભરાઈ જાય પછી પ્રિન્ટ કઢાવી લો. તમારા જે કંઈ પ્રશ્નો હતા એના સવાલ મળી ગયા, જવાબ મળી ગયા છે કે બેઝ નંબર કયો નાખવો. તો લાયસન્સ નંબર હોય એની નીચેનો જે કોર્નરની અંદર હોય એ બેઝ નંબર નાખી દેવાનો. કમ્પ્યુટર સર્ટિફિકેટ અત્યારે નહીં જોવે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે જોઈશે કે તમે ફોર્મ ભર્યું એ પહેલાંની તારીખનું છે કે નહીં, બરોબર. અને 2007નો જે ઠરાવ હતો 2008નો 7નો એ ઠરાવવાળું હોવું જોઈએ. આ ઉપરાંત ફર્સ્ટ એડ સર્ટિફિકેટ નંબર કયો નાખો તો મેં તમને આગળ વિડીયોની અંદર જણાવી લીધું. એ સર્ટિફિકેટ નંબર નાખવાનો. લાયસન્સ નંબર તો બધાને ખ્યાલ છે, એમાં કોઈને લગભગ પ્રશ્ન આવતો નથી. પ્રેક્ટિકલ માર્કનું શું તો કે પ્રેક્ટિકલ માર્ક અત્યારે ઉપરી અધિકારી સભ્યોએ વાત કરી એ પ્રમાણે એવું જાણવા મળ્યું છે કે પ્રેક્ટિકલ માર્ક ગણવાના નથી. તો આ કઈ પ્રશ્નો હતા, આ સિવાય તમારા બીજા પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દેજો. આજના વિડીયોની અંદર અહીંયા સુધી રાખીએ છીએ. ગુજરાતી જ્ઞાન ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, બેલ આઇકન ઓન કરી દેજો. જ્યાં સુધી પરીક્ષા ન આવે તમારી કંડક્ટરની ત્યાં સુધી કંઈક ને કંઈક રીતે છે તે આ ચેનલ તમને આગળ વધવામાં મદદરૂપ થશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી દેજો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.